फ्रेंड्स, मुद्रिकास कुक में स्वागत है तमारू। आजे हूँ तमारी साथे शेर करीश एकदम ओછી वस्तुमांथी अने फटाफट बनी जाए एवो मकाईना पौવાનો चेवडो। मकाई पौवाना चेवडानी साथे चेवडानो मसालो पण बनावीशुं। आ मकाईनो चेवडो खावामां एकदम क्रिस्पी अने टेस्टी लागे छे। तो चालो ओછી मेहनते अने ओછી वस्तुमांथी फटाफट बनी जाए एवो मकाईना पौવાનો चेवडो बनाववानुं शरू करीए। पौવાનો चेवडो बनाववा माटे मैं आ 500 ग्राम मकाईना पौवा लीधा छे। आ रीतना एकदम तपावीने लीधा छे पौवाने। 200 ग्राम सिंगदाणा लीधा छे। कोपरानी कतरी लीधी छे। मैं आ अर्धा कोपराने आ रीते कतरी बनावी लीधी छे। पौવાનો चेवडो बनावવાનો छे तो मसालो तैयार करीशुं। तो तेना माटे मैं आ 2 चमची कश्मीरी लाल मरचुं लीधुं छे, 1 चमची रेग्युलर मरचुं, 1 चमची हळदर, 1 चमची चाट मसालो, 1 चमची आमचूर पाउडर, 1 चमची धाणा जीरु पाउडर, स्वाद प्रमाणे मीठुं, 2 चमची वरियाળી, 3 मोटी चमची खांड, હવે આ બધા મસાલાને મિક્સર જારની અંદર પીસી લઈશું। મસાલો દળી લીધો છે, હવે કાઢી લઈશું। આ રીતે એકદમ બારીક ભૂકો કરવાનો છે। આ મસાલાને તમે કોઈ પણ ચેવડાની અંદર નાખી શકો। પૌવાને તળવા માટે મેં અહીંયા તેલ ગરમ મૂકી દીધેલું છે। તેલ ગરમ થાય પછી આપણે પૌવાને તળી લઈશું। તેલ ગરમ થઈ ગયું છે, હવે પૌવાને તળી લઈશું। આ રીતે થોડા થોડા નાખીને તળી લઈશું। આ રીતે એકદમ પૌવા ફૂલી જાય એ રીતનું ગરમ તેલ થવા દેવાનું છે। તો આવી રીતે બધા પૌવાને તળી લઈશું। તેલ આ રીતે એકદમ સરસ આવેલું હોય તો પૌવા સરસ તળાશે। ઓછું તેલ આવેલું હશે તો આ રીતના ફૂલશે નહીં, એટલા માટે બરાબર તેલ આવવા દેવાનું છે। પૌવા તળાઈ ગયા છે, હવે શિંગદાણાને તળી લઈશું। શિંગદાણાને આપણે આ રીતે તળીશું ચાળાની અંદર। શિંગદાણા એકદમ સરસ તળાઈ ગયા છે, હવે કાઢી લઈશું। શિંગદાણાને આ રીતે તળવાથી એકદમ સરસ તળાઈ જાય છે। હવે કોપરાની કતરીને પણ તળી લઈશું। એને આપણે આ રીતે જ તળવાની છે। આ રીતે ફેરવતા જઈશું અને તળી લઈશું। કોપરું તળાઈ ગયું છે, કાઢી લઈશું। હવે મેં અહીંયા 3 મરચાંના ટુકડા કરીને લીધા છે, એ પણ તળી લઈશું। પણ મરચાંને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે।
આ રીતે મરચાંને ક્રિસ્પી થવા દઈશું. મરચાં તળાઈ ગયા છે, કાઢી લઈશું. હવે મેં અહીંયા મીઠો લીમડો લીધો છે, એ પણ તળી લઈશું. આ રીતે તળીને પૌવાની અંદર આપણે એડ કરવાનો છે. લીમડો એડ કરીશું તળેલો. હવે બધું મિક્સ કરી લઈશું. થોડું થોડું ગરમ હોય ત્યાં જ આપણે મસાલો એડ કરવાનો છે. થોડો મસાલો એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. એકસાથે બધો મસાલો એડ નથી કરવાનો. આ રીતે થોડો એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું એટલે બરાબર મસાલો મિક્સ થાય. ચેવડો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આ ચેવડો ઠંડો પડે પછી તમે એરટાઈટ ડબ્બામાં ભરી શકો.